नमस्ते विद्यार्थी मित्रों, ऑनलाइन एजुकेशन में मातृछाया कन्या विद्यालय आपनु स्वागत करे छे। हवे आपणे विज्ञान विषयनी अंदर प्रकरण एकनी बात करता हता अने द्रव्यनी अवस्था विषे आपणे आगळना भागनी अंदर बात करी हती। हवे जी द्रव्यनी अवस्थाओ छे तेमा आपणे तापमान अने दबाण द्वारा शुं फेरफार करी शकाय छे, एटले के तेनी अवस्थाओ बदली शकाय छे के नहीं, ते आपणे आ भागनी अंदर चर्चा करीशुं। तो आजनो टॉपिक छे, शुं द्रव्य पोतानी अवस्था बदली शके छे। तो पहेला द्रव्यनी अवस्थानी वात करीए। घन मां उदाहरण आपणे लईए, घनना उदाहरणों आपणे घणा लई शकीए। आजूबाजूनी अंदर बरफ छे, लोखंड छे, ब्लेक बोर्ड पेन, दरेक उदाहरण घनना छे। ए रीतना प्रवाहीने उदाहरण तमे लई शको, वायुना उदाहरण पण तमे लई शको। हवे पाणी छे, पाणीना त्रण स्वरूपो छे, घनमां, प्रवाहीमां अने वायुमां। पाणीनुं स्वरूप घननी अंदर बरफ स्वरूपे होय छे, प्रवाही એ પાણી સ્વરૂપે હોય છે અને વાયુમાં તે વરાળ સ્વરૂપે હોય છે। તો આ ત્રણે ત્રણ અવસ્થાઓ કઈ રીતના બદલાઈ શકે છે તે આપણે આજે વાત કરીશું। સૌ પ્રથમ છે તાપમાનના આધારે ફેરફાર જોઈશું, એટલે કે તાપમાનના ફેરફારથી દ્રવ્યની અવસ્થા પર શું ફેરફાર થાય છે તે જોઈશું। तो एना माटे प्रवृत्ति आपेली छे अने प्रवृत्तिना अवलोकन पण आपणे नोंधीशुं। हवे आकृतिमां दर्शाव्या प्रमाणे एक बीकरमां 150 ग्राम बरफनो टुकड़ो लई अने प्रयोगशाळामां गोठवणी करवानी छे अने तेमां आकृतिमां दर्शाव्या प्रमाणे थर्मोमीटर नो बल्ब बरफना टुकड़ानो संपर्क करवानो છે। એટલે કે જે થર્મોમીટર છે એ બરફના ટુકડામાં સાથે સંપર્કમાં રહે તે રીતના આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ગોઠવવાનું થશે। હવે ભાગ એ અને ભાગ બીની અંદર ભાગ એ અને ભાગ બી એમ બંને રીતના આપણે પ્રવૃત્તિ કરીશું। પહેલે ભાગની અંદર આપણે થોડુંક બરફને ગરમ કરીશું, બીજા ભાગની અંદર બરફ પોતાનું જો સ્વરૂપ બદલશે તો તેને વધુ ગરમ કરીશું અને શું થાય છે તે આપણે જોઈશું। ધીમા તાપે બીકરને ગરમ કરવાનું શરૂ કર્યું। હવે જેમ જેમ તાપમાન વધારતા જઈએ છીએ તેમ તેમ બરફ પીગળવા માંડે છે અને ત્યારે તાપમાન નોંધી લો। હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોમાં જોઈએ છીએ એ પ્રમાણે બરફ પીગળવાનું સ્થાન જે પીગળવાનું શરૂઆત કરે છે તે નું તાપમાન નોંધી અને જ્યારે તે પ્રવાહી સ્વરૂપમાં જે ફેરવાઈ જાય છે ત્યારે તેનું તાપમાન નોંધીએ ત્યારે તમને એક સરખું તાપમાન જોવા મળે છે। એટલે કે જે ઘન અવસ્થા છે એમાંથી પ્રવાહી અવસ્થામાં જાય છે ત્યારે તેના બંને તાપમાનમાં સમાનતા જોવા મળે છે, તેની ચર્ચા આપણે આગળ કરીશું। હવે ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં જે આ રૂપાંતરણ થાય છે એ દરમિયાન તેનું તાપમાન કેટલું છે તે નોંધીશું। હવે બીકરમાં એક કાચનો સળિયો રાખી તેને હલાવતા જઈએ। હવે આપણે જે બરફ હતો તે સમા કન્વર્ટ થઈ ગયો છે પ્રવાહીમાં। હવે જે પ્રવાહી છે તેને હલાવતા જઈએ અને વધુ ગરમ કરીએ। જેમ જેમ વધુ ગરમ કરીશું તેમ આપણે જાણીએ છીએ કે પ્રવાહી એ સમા ફેરવાઈ જશે, વરાળ સ્વરૂપે ફેરવાઈ જશે, ત્યારે તેનું તાપમાન આપણે નોંધીશું। હવે વિડીયોમાં દેખાય છે એ પ્રમાણે પ્રવાહીનું વરાળમાં રૂપાંતરણ કરીએ છીએ ત્યારે તેનું તાપમાન 100 સેલ્સિયસની આસપાસ હોય છે, પરંતુ 100 સેલ્સિયસ તાપમાન એ પણ અચળ થઈ જાય છે। એટલે કે જે અવસ્થા બદલાય છે પ્રવાહીમાંથી વાયુ અવસ્થામાં જાય છે તે અવસ્થા દરમિયાન તેનું તાપમાન અચળ રહી જાય છે, તેની ચર્ચા આપણે કરીશું કે તે તાપમાન અચળ રહે છે તો તેની ઉષ્મા ક્યાં જાય છે। ઘન પદાર્થનું તાપમાન વધારતા કણોની ગતિ ઉર્જા વધશે, કણોની ગતિ ઉર્જા વધે તો શું થશે તે
मुक्त रीते हलनचलन करी सकते, मुक्त रीते स्वतंत्र रीते गति करे छे। हवे आम गति ऊर्जा में तेमां वधारो थशे, एटले गति ऊर्जा में वधारो थवाथी कण वधु झड़पथी कंपन करवा लागे छे। उष्मा द्वारा आपवामां आवेली ए कणों वच्चेना आकर्षण बळने नबळुं पाड़े छे। आपणे जे विद्यार्थी मित्रों उष्मा आपीए छीए ते कणों वच्चे जे आकर्षण बळ होय छे तेने शुं करशे, नबळुं पाड़े छे। जेथी कण पोतानुं नियत स्थान छोड़ीने स्वतंत्र रीते गति करवा लागे छे। एक अवस्था एवी आवे छे के घन पदार्थो पोतानी अवस्था बदली दे छे, एटले के घन अवस्था ए प्रवाही अवस्था में रूपांतरण पामी जाए छे। तो जे तापमाने वातावरणीय दबाण हेठळ घन पदार्थनुं प्रवाही स्वरूप में रूपांतरण थतुं होय तो ते तापमाने घन पदार्थनुं गलन बिंदु कहे छे। तो विद्यार्थी मित्रों गलन बिंदुनी व्याख्या ए तमे नोंधो, जे तापमाने वातावरणीय दबाण हेठळ घन पदार्थ पीगळीने प्रवाही स्वरूप में रूपांतरण थाय ते तापमानने घन पदार्थनुं गलन बिंदु कहे छे, गलन बिंदुने मेल्टिंग पॉइंट कहे छे। अहींया विद्यार्थी मित्रों वातावरणीय दबाण नी वात करवामां आवे छे। वातावरण दबाण एटले शुं? तो वायुनुं जे दबाण छे एनी वात करवामां आवी छे। तो वायुना दबाण माटे आपणे एकम ए वातावरण तरीके छे लईए छीए, एटले वातावरण तरीके लईए छीए, अने एटीएम द्वारा दर्शावाय छे एटमोस्फियर जेने कहीए छीए, અને દબાણનું એકમ એસઆઈ એકમ પાસ્કલ છે। હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, જે વાયુનું દબાણ છે એને માપવા માટેનો એકમ કયો છે? વાતાવરણ છે, અને દબાણનો એકમ કયો છે? પાસ્કલ છે। એક એટમોસ્ફિયર બરાબર 1.01 ગુણ્યા 10^5 પાસ્કલ થાય છે, એટલે કે એક વાતાવરણ એ એક એટમોસ્ફિયર બરાબર જી વિદ્યાર્થી મિત્રો 1.01 10^5 ઘાત પાસ્કલ થાય છે। તો વિદ્યાર્થી મિત્રો વાતાવરણીય દબાણ એટલે શું? તો કે વાતાવરણમાંના હવાના દબાણને વાતાવરણીય દબાણ કહે છે। વાતાવરણીય દબાણ વિશે આપણે ખ્યાલ આવે છે। હવે બીજું એ કે એક વાતાવરણીય દબાણ એટલે શું? તો દરિયાની સપાટી પર વાતાવરણીય દબાણને એક વાતાવરણીય દબાણ કહે છે। દરિયાની સપાટી પર વાતાવરણીય દબાણ છે તેને એક વાતાવરણીય દબાણ કહે છે। હવે જે આપણે આ પ્રક્રિયા કરી છે તેમાં દબાણ એ ફિક્સ રાખવામાં આવી છે, એટલે કે દબાણમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી। જે ઓરડાનું જે તાપમાન છે, ઓરડાનું જે હવાનું દબાણ છે એટલું જ આખી પ્રક્રિયામાં રાખવામાં આવ્યું છે। એમાં વાતાવરણનો જે દબાણ છે એમાં કોઈ પણ જાતનો વધારો કરવામાં આવ્યો નથી। તો આ થઈ વાતાવરણીય દબાણ। એક વાતાવરણીય દબાણને તમે વાતાવરણીય દબાણ પણ કહી શકો છો। તો આ થઈ વાતાવરણીય દબાણની વાત, ગલનબિંદુની વાત પણ કરી। હવે જે આ કોઈ પણ ઘન પદાર્થનું ગલનબિંદુ છે તે શું દર્શાવે છે? તો કોઈ પણ ઘન પદાર્થનું ગલનબિંદુ એ ઘન પદાર્થની અંદરના આકર્ષણ બળની પ્રબળતા દર્શાવે છે, એટલે કે તેના અંદરના કણો કેટલા આકર્ષણ બળથી કેટલા પ્રબળ જોડાઈ રહેલા છે તે દર્શાવે છે। જેમ ગલનબિંદુ વધારે એટલે કે મેલ્ટિંગ પોઈન્ટ વધારે તેમ પદાર્થ સખત અને મજબૂત હશે। ઉદાહરણ તરીકે તમે લોખંડ લઈ લો અને બરફ લઈ લો, લોખંડને પ્રવાહીમાં રૂપાંતરણ કરવા માટે આપણે ખૂબ જ ઉષ્માની જરૂર પડે છે, અને જ્યારે બરફને પીગળાવવા માટે આપણને 0° સેલ્સિયસ તાપમાને તે બરફ પ્રવાહીમાં રૂપાંતરણ થઈ જાય છે। તો બરફનું જે મેલ્ટિંગ પોઈન્ટ છે એ લોખંડ કરતાં ઓછું હોય છે, તો એનો અર્થ શું છે? બરફના જે કણો વચ્ચેનું આકર્ષણ બળ છે તે લોખંડના કણો વચ્ચે જે આકર્ષણ બળ છે એના કરતાં ઓછા હોય છે। તો બરફનું ગલનબિંદુ એ 0° સેલ્સિયસ અથવા 273.16 કેલ્વિન
હવે 273.16 કેલ્વિન, કેલ્વિન પણ તાપમાન માપવાનો એક એકમ જ છે, તો 0° સેલ્સિયસ બરાબર કેટલા કેલ્વિન થશે વિદ્યાર્થી મિત્રો? 273.16 કેલ્વિન, એટલું આપણને ખ્યાલ આવવો જોઈએ. હવે ગલન એટલે કે ફ્યુઝન એટલે શું? પીગળવાની પ્રક્રિયા એટલે કે ઘનના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરણની પ્રક્રિયાને ગલન એટલે કે ફ્યુઝન કહે છે. ગલન બિંદુ એટલે જોઈ ગયા, ગલન એટલે શું? પીગળવાની જે પ્રક્રિયા છે એ ઘનના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરણની પ્રક્રિયાને ગલન કહે છે. એટલે ઘનમાંથી પ્રવાહી સ્વરૂપમાં જે રૂપાંતરણ થવાની ક્રિયા છે એને શું કહેવાય છે? ગલન ક્રિયા અથવા ગલન કહે છે, એટલે ફ્યુઝન કહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રયોગ દરમિયાન તમે જોયું હશે કે એક સમય એવો આવે છે કે તેમાં તાપમાન અચળ રહી જાય છે. એટલે કોઈ ઘન પદાર્થના ગલન વખતે તાપમાન અચળ રહે તો તે ઉષ્મા ક્યાં જાય છે? તે આપણને પ્રશ્ન સ્વાભાવિક રીતે થાય. આપણે પ્રયોગ કરતી વખતે નોંધ્યું હતું કે એક સમય એવો આવે છે કે બરફ હજુ પાણીમાં રૂપાંતરણ થતું નથી, પરંતુ તેનું તાપમાન એ 0° સેલ્સિયસ આવી જાય છે, અને પાણીમાં રૂપાંતરણ થયા બાદ પણ તેનું તાપમાન 0° સેલ્સિયસ છે. એટલે કે તાપમાન અચળ રહે છે, પરંતુ આપણે ઉષ્મા આપવાની ચાલુ રાખીએ છીએ. તો આ ઉષ્મા ક્યાં જાય છે? તો જે કણો વચ્ચેના પારસ્પરિક આકર્ષણ બળ છે એમાં આ ઉષ્મા અસર કરે છે. એ આકર્ષણ બળની ઉપર વળ જઈ, એટલે કે આકર્ષણ બળને તોડી અને તે અવસ્થામાં ફેરફાર કરે છે. એટલે ઘન અવસ્થા હોય તો તેના આકર્ષણ બળ કણો વચ્ચેના આકર્ષણ બળોને તોડી દે અને તે પ્રવાહીમાં રૂપાંતરણ કરશે. હવે અમુક ટાઈમ એવું થાય છે કે ઉષ્મા આપ્યા જ જઈએ છીએ, પરંતુ તાપમાનમાં કોઈ પણ ફેરફાર દર્શાવતું નથી. હવે આ ફેરફાર કેમ નથી દર્શાવતું? તો એવું કહી શકાય કે આ જે ઉષ્મા છે તે બરફ શોષી લે છે, પોતાની અંદર શોષી લે છે. તો ઉષ્મા એ છુપાઈ જાય છે. એવું થાય આપણને વિદ્યાર્થી મિત્રો કે બરફે પોતાની અંદર ઉષ્મા શોષી લેશે, તો ઉષ્મા શુભ થઈ છુપાઈ ગઈ, એવું થોડુંક આપણને થાય. તો જે આ બરફની અંદર રહેલા જે સંગઠનોમાં જે ઉષ્મા છુપાઈ જાય છે તેને ગુપ્ત ઉષ્મા કહે છે. ઇંગ્લિશમાં તેને લેટેન્ટ હીટ કહે છે. અહીં ગુપ્ત ઉષ્માનો મિનિંગ થાય છે છુપાયેલી, છુપાયેલી ઉષ્મા. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોયું હશે કે જે પાણી છે એ વધારે ગરમ હોય છે. બરફ બનવાનું હોય છે, બરફમાંથી પ્રવાહી બને છે, ત્યારે જે બરફને આપેલી ઉષ્મા છે એના કરતાં પાણીમાં તેની ઉષ્મા વધારે હોય છે. તેવી જ રીતના પાણીને આપણે જ્યારે ગરમ કરીએ છીએ ત્યારે જે પાણીનું તાપમાન છે એના કરતાં જે પાણીની ઉપર વરાળ દેખાય છે તેનું તાપમાન સૌથી વધારે હોય છે. તે આપણે અનુભવ કરી શકીએ છીએ. તો આ કોને આભારી છે? તો ગુપ્ત ઉષ્માને આધારી છે. ગુપ્ત ઉષ્મા એટલે શું? ગુપ્ત ઉષ્મા જોઈ વિદ્યાર્થી મિત્રો, ગુપ્ત ઉષ્મા એટલે શું? સંગઠનોમાં છુપાયેલી ઉષ્માને ગુપ્ત ઉષ્મા કહે છે. તો ગલન ગુપ્ત ઉષ્મા એટલે શું? ગલનનો તમને ખ્યાલ છે, ગલન એટલે શું? ઘનના પ્રવાહીમાં રૂપાંતરણ થવાની ક્રિયાને ગલન કહે છે. તો ગલન ગુપ્ત ઉષ્મા એટલે શું? પદાર્થના ગલન બિંદુ જેટલા તાપમાને એક વાતાવરણીય દબાણે 1 કિલોગ્રામ ઘન પદાર્થને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને ગલન ગુપ્ત ઉષ્મા કહે છે. ગલન એટલે ખબર પડી જોઈએ કે પ્રવાહીમાં રૂપાંતરણ કરવાનું છે ઘનમાંથી પ્રવાહીમાં. ગુપ્ત ઉષ્મા એટલે છુપાયેલી હશે. તો વ્યાખ્યાની અંદર 3 વર્ડ્સનો
વધારે યુઝ કરીશું અને તેનું ધ્યાન રાખશું. પહેલું શું છે, પદાર્થના ગલનબિંદુ જેટલા તાપમાને, આ યાદ રાખીશું, પદાર્થના ગલનબિંદુ જેટલા તાપમાને. બીજું, એક વાતાવરણ દબાણે. અને ત્રીજું, 1 કિલોગ્રામ ઘન પદાર્થને. અહીંયા વિદ્યાર્થી મિત્રો, દળ એટલે કે 1 કિલોગ્રામ અને દબાણ બંને કેવા રાખવામાં આવે છે, અચળ રાખવામાં આવે છે. જો દબાણ બદલવામાં આવે તો ઓછા તાપમાને પણ બરફનું પાણીની અવસ્થામાં રૂપાંતરણ થઈ જાય. હવે અહીંયા 1 કિલોગ્રામનો ઉપયોગ કરવામાં આવે છે. 1 કિલોગ્રામ કેમ ફિક્સ રાખવામાં આવે છે, કેમ કે જો આપણે પ્રવૃત્તિમાં તમને હું કહું કે બરફને ઓગળવા માટે કેટલું તાપમાન જરૂરી છે, કેટલી ઉષ્મા તમે આપી, તો કોઈકને હું 1 કિલોગ્રામ બરફ આપું, કોઈને 5 કિલોગ્રામ આપું, તો તમને સ્વાભાવિક રીતે વિચારી શકો કે 5 કિલોગ્રામ જે બરફ છે તેને ઉષ્માની વધારે જરૂર પડશે. એટલે અહીંયા દળ અને દબાણ બંને કેવા રાખવામાં આવે છે, અચળ. અને પદાર્થના ગલનબિંદુ જેટલા તાપમાને જે ઉષ્મા રહેલી છે તેને આપણે ગલનગુપ્ત ઉષ્મા કહે છે. તો ફરીથી વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ વ્યાખ્યા. પદાર્થના ગલનબિંદુ જેટલા તાપમાને, 1 વાતાવરણે, દબાણે, 1 કિલોગ્રામ ઘન પદાર્થની પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણ કરવા માટે જરૂરી ઉષ્મા ઊર્જાને ગલનગુપ્ત ઉષ્મા કહે છે. હવે આપણે જોયું હશે કે 0° સેલ્સિયસ તાપમાને પાણીના કણોની ઊર્જા તે જ તાપમાને બરફના કણોની ઊર્જા કરતાં વધારે હોય છે. આપણને આ થોડો ખ્યાલ આવે કે બરફમાં જે ઊર્જા રહેલી છે 0° સેલ્સિયસ તાપમાને, એના કરતાં પાણીમાં 0° તેના તે જ તાપમાને તે ઊર્જા કેવી હશે, વધારે હશે. હવે આ જોયું ઘનમાંથી આપણે પ્રવાહીને. હવે પ્રવાહીને આપણે હજુ પણ ગરમ કરીએ ત્યારે શું થાય છે, તો આપણે પાણીને ઉષ્મા આપીએ, આપતા જઈએ તો પાણીના કણો શું થશે, વધુ ઝડપથી ગતિ કરશે. એક નિશ્ચિત તાપમાન સુધી કણોમાં એટલી ઊર્જા આવી જશે કે જેથી તેમનું પરસ્પરના જે આકર્ષણ બળો છે એ શું થઈ જશે, તૂટી જશે. જે રીતના ઘન પદાર્થોમાં થયું, આકર્ષણ બળો નબળું પડશે અને તૂટી જશે. અને એવી રીતના પાણીની અંદર પણ આકર્ષણ બળને પરસ્પર જે કણો છે એ પરસ્પર આકર્ષણ બળ તૂટી જશે અને સ્વતંત્ર રીતે મુક્ત ગતિ કરશે. આ જો સ્વતંત્ર રીતે મુક્ત ગતિ કરે તો તે પ્રવાહીમાંથી વાયુ અવસ્થામાં રૂપાંતરણ થવાની શરૂઆત કરશે. હવે પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતરણ થાય તો તેને પણ કોઈ ક્રિયા કહીશું. જેવી રીતના ઘનમાંથી શામાં રૂપાંતરણ થયું, પ્રવાહીમાં, તો જોઈએ પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતરણને શું કહે છે, તો તેને કહેવાય ઉત્કલન બિંદુ. તો વ્યાખ્યા જોઈએ, અહીંયા પણ શબ્દ આપ્યો છે, 1 વાતાવરણ દબાણે જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે એટલે વાયુ અવસ્થામાં રૂપાંતરણ થવાની ક્રિયા, તે તાપમાનને પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે. બરાબર, જે તાપમાને તમને એમ લાગે કે પ્રવાહીમાં ઉકળવા લાગ્યું છે એટલે કે તેમાંથી વરાળ નીકળવા માંડી છે, એ જ તાપમાને પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે. બધા પ્રવાહીને ઉકળવાની એટલે કે બધું જ પ્રવાહી ઉકળી જાય ત્યારે ઉત્કલન બિંદુ નથી માપવાનું. ઉકળવાની શરૂઆત કરે ત્યારે જે તાપમાન નોંધશો તમે એ જ તમારું ઉત્કલન બિંદુ થશે. ઉત્કલન બિંદુ જથ્થાત્મક ઘટના છે, બલ્ક ફેનોમિનન જેને ઇંગ્લિશમાં કહે છે. પ્રવાહીના તમામ કણોને એટલી ઊર્જા પ્રાપ્ત થઈ જાય છે કે તેથી તે બાષ્પ અવસ્થામાં રૂપાંતરણ થઈ જાય છે. તો આ તાપમાન કેટલું છે, 373 કેલ્વિન. 373 કેલ્વિન હોય તો કેટલા સેલ્સિયસ થશે વિદ્યાર્થી મિત્રો, તો 100 સેલ્સિયસ. કેમકે 0° સેલ્સિયસ બરાબર 273 કેલ્વિન. તો
जीरो में केटला एड करशू? 100। तो केल्विन में पण केटला एड करवा पड़शे? 100 एड थशे, तो 373 केल्विन तमने मळशे। तो 100 अंश सेल्सियस बराबर 373 केल्विन। એટલે જે પાણીનું ઉત્કલન બિંદુ છે એ 100 અંશ સેલ્સિયસ છે। હવે વિદ્યાર્થી મિત્રો, જે રીતના આપણે ગલનગુપ્ત ઉષ્માની વ્યાખ્યા આપી દીધી, તેવી જ રીતના તમે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માની વ્યાખ્યા તમારે જાતે આપવાની છે। ગલનગુપ્ત ઉષ્માની વ્યાખ્યા એ તમને યાદ રહી જવી જોઈએ, અને તેના પરથી તમારે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માની વાત એ તમારે જાતે લખવાની છે। એટલે કે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માની વ્યાખ્યા તમારે જાતે લખવાની છે। હવે વિદ્યાર્થી મિત્રો, જે રીતના બરફનું પાણીમાં રૂપાંતરણ થઈ જાય છે, ત્યારે એક તાપમાને 0 અંશ સેલ્સિયસ તાપમાને પાણીના કણો જે વધારે તાપમાન ધરાવે છે બરફ કરતાં, માંથી એટલે કે જેવી રીતના પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતરણ થશે, તો વાયુનું તાપમાન વધારે હોવું જોઈએ। તો એનું ઉદાહરણ આપણે લઈ શકીએ કે પાણીનું જ્યારે વરાળમાં રૂપાંતરણ કરીએ છીએ, ત્યારે વરાળનું જે તાપમાન છે એ વધારે હોય છે। તો આપણને એ ખ્યાલ આવે કે વરાળના કણો એ વધારે તાપમાન ધરાવે છે, એટલે વધારે ઉષ્મા એ ધરાવે છે। તો એ વરાળના કણોની અંદર કઈ ઉષ્મા રહેલી છે? ગુપ્ત ઉષ્મા। તો આ રીતના ઘન પદાર્થને ઉષ્મા આપવાથી પ્રવાહી અવસ્થામાં થયું, પ્રવાહી અવસ્થાને ઉષ્મા આપવાથી તે વાયુ અવસ્થામાં રૂપાંતરણ થયું। આની ઉલટી પ્રોસેસ પણ કરશો તો વાયુ અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં અને પ્રવાહી અવસ્થામાંથી ઘન અવસ્થામાં જ્યારે આપણે ઉષ્મા ઘટાડતા જઈશું અને દૂર કરતા જઈશું, જેમ જેમ વાયુને ઠંડા પાડતા જઈશું તેમ તે પ્રવાહી અવસ્થામાં, અને પ્રવાહીને એકદમ ઠંડુ પાડી દઈશું તો તે ઘનમાં રૂપાંતરણ થશે। તમે જાણો છો કે પાણીને આપણે ફ્રીઝરની અંદર મૂકીએ છીએ ત્યારે તે બરફમાં રૂપાંતરણ થઈ જાય છે, એટલે તેને આપણે ઠંડુ પાડીએ છીએ, ઉષ્મા લઈ લઈએ છીએ, એમાંથી પાણીમાંથી ઉષ્મા ખેંચી લઈએ છીએ, તો તે ઘન પદાર્થમાં રૂપાંતરણ થાય છે। હવે વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રોસેસ છે ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી વાયુ રૂપાંતરણ થાય છે, હવે કેટલીક એવી પ્રક્રિયા પણ છે જે ઘનમાંથી ડાયરેક્ટ વાયુ અવસ્થામાં રૂપાંતરણ થઈ જાય છે અને વાયુમાંથી સીધા જ ઘનમાં રૂપાંતરણ થઈ જાય છે, પ્રવાહી અવસ્થામાં જતા નથી। એટલે પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણ થયા વિના ઘન પદાર્થે વાયુ અવસ્થામાં રૂપાંતરણ થઈ જાય છે અને વાયુ અવસ્થામાંથી સીધા જ ઘન અવસ્થામાં રૂપાંતરણ થઈ જાય છે। તેવી એક પ્રક્રિયા જોઈએ વિદ્યાર્થી મિત્રો। પ્રક્રિયાની અંદર કપૂર અથવા એમોનિયમ ક્લોરાઇડ લેવાનું કહ્યું છે, બંને લઈ શકો તમે। તેનો બારીક ભૂક્કો તમે ચાઇના ડિશમાં મૂકશો અને આકૃતિમાં જે દર્શાવે છે એ પ્રમાણે કાચની ગરણીની ઊંધી કરી અને વાસણમાં જે ચાઇનીઝ ડિશ છે તેની ઉપર મૂકવાની થશે। હવે જે ગરણીના છેડો છે એની ઉપર આપણે રૂનું પૂમડું જે આકૃતિમાં તમને દર્શાવ્યું છે એ પ્રમાણે તમારે ગોઠવવાનું થશે। તો જ્યારે પ્રક્રિયાનો વિડીયો તમે જુઓ તો તમને જણાશે કે જે કપૂર અથવા એમોનિયમ ક્લોરાઇડ છે તેને ધીમે ધીમે ગરમ કરીએ છીએ ત્યારે તે ઘન પદાર્થમાંથી સીધા જ વાયુ અવસ્થામાં રૂપાંતરણ થઈ જાય છે, તેનું પ્રવાહી સ્વરૂપ તમને જોવા મળતું નથી। અને જ્યારે ફરીથી તેને ઠંડા પાડવામાં આવે છે, વાયુને ઠંડા પાડવામાં આવે છે, ત્યારે સીધા જ તમને એમોનિયમ ક્લોરાઇડના ઘન પદાર્થ એટલે ઘન સ્વરૂપે તમને મળે છે। તો આમાં પ્રવાહી અવસ્થાનુંમાં જતા નથી। તો આવી ક્રિયાને શું કહે છે? તો આવી ક્રિયાને ઉધ્વપાતન કહે છે, ઇંગ્લિશમાં તેમને સબ્લિમેશન કહેવાય। તો ઉધ્વપાતન એટલે શું? તો ઉધ્વપાતન એટલે કે
પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના ઘન પદાર્થ સીધા વાયુ અવસ્થામાં રૂપાંતરણ થાય અથવા વાયુ અવસ્થામાંથી સીધે સીધા ઘન અવસ્થામાં રૂપાંતરણ થવાની ક્રિયાને ઉદ્વપાતન ક્રિયા કહે છે. તો આ થઈ વિદ્યાર્થી મિત્રો તાપમાનના આધારે અવસ્થામાં ફેરફાર. તો આપણે જાણી શકીએ કે તાપમાનને આધારે ઘનમાંથી પ્રવાહીમાં થઈ શકે, પ્રવાહીમાંથી વાયુ, વાયુમાંથી ઘન અને વાયુમાંથી પ્રવાહી પણ તેની અવસ્થા બદલી શકે છે. એટલે તાપમાન આધારિત છે, કેમ કે તાપમાન આપવાથી તેની ઊર્જામાં વધારો ઘટાડો થાય છે. હવે બીજું જોઈએ કે દબાણના ફેરફારની અસર શું થાય છે. તો દબાણનો ફેરફારની વાત કરીએ તો આગળ એક ઉદાહરણ લઈ દીધું, સિલિન્ડરની વાત કરીએ તો જે સિલિન્ડરની અંદર જે ગેસ ભરવામાં આવે છે તે એકદમ દબાણપૂર્વક ભરવામાં આવે છે. તો દબાણપૂર્વક ભરેલા ગેસની અંદર કણો કણો વચ્ચે શું થશે, એકદમ નજીક નજીક ગોઠવાયેલા હશે, એટલે કે તેમની વચ્ચે અંતર ઓછું થશે. આમ જો હવે આપણે એ વિચારવાનું છે કે આ જે દબાણ વધારીએ અને ઘટાડીએ તો તેની અવસ્થામાં ફેરફાર થઈ શકે છે કે નહીં, તો તેના માટે આકૃતિ આપેલી છે. તો આકૃતિમાં તમે જોઈ શકો છો કે પિસ્ટન ને અને આપણે આગળ પણ એક પ્રવૃત્તિ કરી હતી જેમાં આપણે સિરિંજની અંદર આપણે હવા ભરી હતી અને તેને દબાવવાની કોશિશ કરી હતી, ત્યારે તે સિરિંજ થોડા પ્રમાણમાં દબાશે અને ફરીથી મૂળ અવસ્થામાં આવતી રહે છે. તો અહીંયા પણ આકૃતિમાં એ જ દર્શાવવાની કોશિશ કરી છે. પહેલાં આકૃતિમાં છૂટાછવાયા કણો છે તેને દબાણથી આપવામાં છે, તે થોડા નજીક આવે છે અને વધુ તેને દબાવવાથી તે એકદમ નજીક નજીક આવી જાય છે, અને કણો નજીક આવે તો તેની અવસ્થામાં ફેરફાર થવો જોઈએ. તો દબાણ વધવાથી અને તાપમાન ઘટવાથી વાયુનું પ્રવાહીમાં રૂપાંતરણ થઈ શકે છે. એટલે તમે દબાણ વધારો અથવા તાપમાન ઘટાડો તો વાયુનું પ્રવાહીમાં રૂપાંતરણ થઈ શકે છે. હજી કાર્બન ડાયોક્સાઇડ છે એના વિશે તમને જો તમે સાંભળ્યું હોય તો તેને સૂકો બરફ પણ કહે છે. હવે સૂકો બરફ કેમ કહે છે, તો એક વાતાવરણ દબાણે જે ઘન CO2 છે તેને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણ થયા વિના સીધે સીધા જ વાયુ અવસ્થામાં રૂપાંતરણ કરે છે. તે જ કારણે ઘન CO2 છે તેને સૂકો બરફ પણ કહે છે, એટલે કે તેને પ્રવાહી અવસ્થામાં જોઈ શકાતો નથી. જે ઘન CO2 છે એને સીધે સીધો વાયુ અવસ્થામાં રૂપાંતરણ કરી શકાય છે, તેને પ્રવાહી અવસ્થામાં જોવા મળતો નથી, એટલે કે સૂકો બરફ પણ કહે છે. આ રીતે આપણે પદાર્થની અવસ્થાઓ વિશે જાણ્યું, ઘન, પ્રવાહી અને વાયુ, જે તાપમાન અને દબાણ ઉપર આધારિત છે. હવે જે આ છેલ્લો પીક છે તેના ઉપરથી આપણે સમજીએ વધારે, તો પહેલું ઘનમાંથી પ્રવાહીમાં જશે તો તેને શું કહેવાય, ગલન. પ્રવાહીમાંથી વાયુ જશે તો શું બન્યું, બાષ્પીભવન પ્રક્રિયા, અને વાયુમાંથી ઘન એટલે ઉદ્વપાતન. હવે વિદ્યાર્થી મિત્રો પ્રવાહીમાંથી ફરીથી ઘનમાં જાય તો ઠારણ, વાયુમાંથી ફરીથી પ્રવાહીમાં જાય તો સંઘનન, અને વાયુમાંથી સીધા ઘનમાં જાય તો ઉદ્વપાતન કહે છે. એટલે ઘન અને વાયુમાં એકબીજામાં રૂપાંતરણ થાય તો તેને ઉદ્વપાતન કહે છે. તો આજે આટલું વિદ્યાર્થી મિત્રો, હવે થોડા પ્રશ્નો મૂકું છું, તેનો તમે જવાબ મને આપશો. થેન્ક યુ.